जय स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण गुरुकुल राजकोट संस्थान द्वारा आयोजित SGIS ऑनलाइन गुरुकुल में हूँ रवि जोशी आप सर्वे विद्यार्थियों फरी एक बार हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, छेला वीडियो लेक्चर नी अंदर आपणे धोरण 12 विषय आंकड़ाशास्त्र के जेमा भाग 2 नी अंदर चेप्टर नंबर 1 संभावना जेनी आपणे शुरुआत करेली अने एनी अंदर आपणे एना पारिभाषिक शब्दों जे छे एनी आपणे शुरुआत करी थी। विद्यार्थी मित्रों, पारिभाषिक शब्दों जे छे ए तमारे कोई पण बे पारिभाषिक शब्द नी परीक्षा में पूछाय छे, एटला माटे तो ए IMP छे ज, परंतु संभावना चेप्टरना दाखला ने आपणे बराबर इजीली शीखी शकीए, आपणे आवडी जाए एना माटे पण आ पारिभाषिक शब्दों जे छे ए एकदम अगत्यना छे। एटले एम कही शकाय કે આ ચેપ્ટરના દાખલા સમજવા માટે આની થિયરી પણ એટલી જ જરૂરી છે કે જેથી કરીને આપણે દાખલા જે છે એ બરાબર સમજી શકીએ। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પારિભાષિક શબ્દોની શરૂઆત આગળ વધારીએ। આપણે છેલ્લા વિડિયો લેક્ચરની અંદર મને યાદ છે ત્યાં સુધી બે પારિભાષિક શબ્દો આપણે લખેલા, જેની અંદર આપણે યાદચ્છિક ઘટના અને યાદચ્છિક પ્રયોગ, બરાબર છે। આજે આપણે આગળ વધીએ પારિભાષિક શબ્દોની અંદર। ચાલો આજનો આપણો શબ્દ છે નિદર્શાવકાશ। ચાલો વિદ્યાર્થી મિત્રો, નિદર્શાવકાશ કોને કહેવાય, ચાલો જોઈએ। એમાં યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો ના ગણને નિદર્શાવકાશ કહે છે। ચલો વિદ્યાર્થી મિત્રો, આ અર્થની અંદર તમે જો યાદચ્છિક પ્રયોગના, તો યાદચ્છિક પ્રયોગ કોને કહેવાય એ આપણે અગાઉના વિડિયો લેક્ચરમાં શીખી ગયા છીએ। તો જે યાદચ્છિક પ્રયોગ થાય છે એ યાદચ્છિક પ્રયોગના શક્ય હોય એ તમામ પરિણામોના ગણને, એ શબ્દ ખાસ ધ્યાન રાખવાનું છે। પરિણામોનો શું છે, ગણ છે। ગણ હંમેશા છગડીયા કૌંસમાં જ લખાય છે, બરાબર છે। તો એને શું કહેવામાં આવે છે, નિદર્શાવકાશ કહે છે, જેને સંકેતમાં યુ અથવા એસ કેપિટલ વડે દર્શાવાય છે। આપણે જનરલી યુનો ઉપયોગ કરશું, આપણે જેને સાર્વત્રિક ગણ તરીકે ઓળખીએ છીએ એ યુનિવર્સલ સેટ, એને કહેવાય નિદર્શાવકાશ। વિદ્યાર્થી મિત્રો, આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ। જેમ કે એક સમતોલ પાસો ઉછાળવાના પ્રયોગનો નિદર્શાવકાશ હવે જુઓ અને કેવી રીતના લખવાનું છે ખાસ સમજો। કયો પ્રયોગ કરીએ છીએ, એક સમતોલ પાસો આપણે ઉછાળવાનો છે અને એ સમતોલ પાસો ઉછાળવા પછી એમાં આપણને નિદર્શાવકાશ શું મળે એ આપણે જોઈએ। તો એને આપણે દર્શાવશું, પહેલાં તો સંકેત આપશું આપણે યુ। નિદર્શાવકાશ હંમેશા છગડીયા કૌંસમાં લખાય છે કારણ કે એ એક ગણ છે।
तो शक्य परिणामों आपने मळशे एक बे त्रण चार पांच अथवा छ। आ थई गयो निदर्शावकाश यू। क्यों प्रयोग कर्यो? तो के एक समतोल पासो उछाड़वानो प्रयोग करीए छीए अने एक समतोल पासो ज्यारे आपणे उछाड़ीए छीए त्यारे आपणने शक्य परिणाम जे छे ई आपणने एक थी छ सुधीनी कोई पण एक अंक जे छे ई आपणने मळी शके छे, तो ई एनो निदर्शावकाश यू छे। बराबर छे। मानी लियो के हजी एक आपणे प्रयोग करीए, जेम के एक सिक्को उछाड़वाना प्रयोगनो निदर्शावकाश। चलो हवे दरेक विद्यार्थी मित्रों पोतानी रीते विचारीने नक्की करी शकशे के ज्यारे आपणे एक समतोल सिक्को उछाड़ीए छीए तो आपणने शक्य परिणाम क्या क्या मळी शके। बराबर छे। ई जे शक्य परिणामो होय एने आपणे ज्यारे छगड़िया કૌંસની અંદર લખીએ છીએ તો એ નિદર્શાવકાશ બને છે। તો આવી રીતના લખાશે U બરાબર H અને T। H એટલે કે હેડ, હેડ એટલે કે છાપ અને T એટલે કે ટેલ, ટેલ એટલે કે કાંટો। તો આટલા જ શક્ય પરિણામો છે જ્યારે આપણે એક સમતોલ સિક્કો ઉછાળીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો નિદર્શાવકાશ એટલે કે જે યાદચ્છિક પ્રયોગ કરીએ છીએ યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો, ખાસ યાદ રાખજો શક્ય હોય એ તમામ પરિણામો જે છે એને આપણે નોંધવા પડે અને એ નિદર્શાવકાશ જે છે એ છગડીયા કૌંસની અંદર લખવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે, એ ભૂલાય નહીં। તો આ છે નિદર્શાવકાશ। પરીક્ષાની દ્રષ્ટિએ આ શબ્દ પણ આઈએમપી છે। એટલે અહીંયા તમારે એક વસ્તુ એ પણ યાદ રાખવાની છે કે આપણે ઈચ સિક્વન્સમાં લખાયું છે કે આપણે નિદર્શાવકાશનો અર્થ લખવો હોય તો એના માટે સૌ પ્રથમ આપણને યાદચ્છિક પ્રયોગ કોને કહેવાય એની આપણને ખબર હોવી જોઈએ। તો યાદચ્છિક પ્રયોગ કોને કહેવાય એ પણ આપણે અગાઉના લેક્ચરમાં શીખી ગયા છીએ। તો યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામોના ગણને નિદર્શાવકાશ કહેવામાં આવે છે। ચાલો એના પછી આપણે જોઈએ નેક્સ્ટ। હવે નિદર્શાવકાશની અંદર શાંત નિદર્શાવકાશ ચલો વિદ્યાર્થી મિત્રો શાંત નિદર્શાવકાશ એટલે કે આપણે નિદર્શાવકાશ જે શીખી ગયા એની અંદર આપણે બે નિદર્શાવકાશ આવશે, એક શાંત અને એક અનંત। તો શાંત નિદર્શાવકાશ કોને કહેવાય જોઈએ। चलो जे निदर्शावकाश ना घटकों नी संख्या परिमित एटले के गणी सकाय तेटली होय तेवा निदर्शावकाशने शांत निदर्शावकाश कहे छे। ચલો વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે નિદર્શાવકાશ લખીએ છીએ, જેમ કે અહીંયા આપણે બે નિદર્શાવકાશ લખ્યા છે, એક સમતોલ પાસો ઉછાળવાના પ્રયોગનો અને એક સમતોલ
सिक्को उछाड़वाना प्रयोगनो निदर्शावकाश। तो आनी अंदर तमे घटकोनी संख्या जो गणी सको छो, जेम के अहींया समतोल पासा माटे आपणे जे लख्यो छे निदर्शावकाश, तो एनी अंदर घटकोनी संख्या केटली छे, तो के तमे गणी सको छो 6 छे, तो ए शांत निदर्शावकाश छे। एवी ज रीतना एक सिक्को उछाड़वाना प्रयोगनो निदर्शावकाश आपणे अहीं लख्यो छे, तो एनी अंदर पण तमे घटकोनी संख्या जे छे ए गणी सको छो केटली छे, तो के 2। तो आ शांत निदर्शावकाश छे। तो एना आपणे उदाहरण आपणे लखवा होय तो आज आपणे लखशुं, जेम के एक समतोल सिक्को उछाड़वाना प्रयोगनो निदर्शावकाश U बराबर H 30, शांत निदर्शावकाश छे। बराबर छे, जे निदर्शावकाश छे एना घटकोनी संख्या परिमित एटले के गणी शकाय तेटली होय तो एवो निदर्शावकाश छे, ई शांत निदर्शावकाश कहेवाशे। बराबर छे, हवे एवी ज रीतना आवे अनंत निदर्शावकाश। चलो अनंत निदर्शावकाश एटले हवे तमने आईडिया आवी ग्यो छे आना ऊपरथी। જે નિદર્શાવકાશના ઘટકોની સંખ્યા પરિમિત નથી એટલે કે ગણી શકાય તેટલી ન હોય તો તેવા નિદર્શાવકાશને અનંત નિદર્શાવકાશ કહે છે। विद्यार्थी मित्रों, आ पारिभाषिक शब्दों ने एकदम बराबर समझवाना छे आपणे, एटले धीमे धीमे लईए छीए। ज्यां सुधी आपणे आ पारिभाषिक शब्दों ने बराबर नहीं समझी सकीए, चेप्टर समझवू बहु ज अघरू पड़शे। एटले आ शब्दों जे छे एने आपणे धीरे धीरे लईए छीए। तमे एकदम बराबर विडियो लेक्चर्सनी अंदर आने तमे निहाळो, अने बने तो 5-10 वार आने लखवाना छे, कारण के आ पारिभाषिक शब्दों पर ज आखू चेप्टर जे छे ए रहेलू छे। तो आ अनंत निदर्शावकाश के जेमां घटकोनी संख्या जे छे ई परिमित एटले के गणी शकाय एटली होती नथी। जोईए आपणे एक उदाहरण द्वारा एने समझीए। જેમ કે એક સમતોલ સિક્કાને જ્યાં સુધી છાપ ન મળે ત્યાં સુધી ઉછાળવાનો પ્રયોગ। ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક સમતોલ સિક્કાને ઉછાળવાનો છે, પણ ક્યાં સુધી ઉછાળવાનો છે? તો કે આપણને જ્યાં સુધી છાપ ન મળે, આપણે શું જોઈએ છીએ? છાપ।
तो छाप जे छे ई केटलामा प्रयत्नए मळे ई आपणे निश्चितपणे कही सकता नथी। बनी सके के आपणने प्रथम प्रयत्नमां छाप मळी सके, बराबर छे, बनी सके के आपणने बीजा प्रयत्नए छाप मळे, एवुं जरूरी नथी के बीजा प्रयत्न ज मळे, त्रीजा प्रयत्न पण मळी सके, एवुं जरूरी नथी के त्रीजा प्रयत्न ज मळे, चौथा प्रयत्न पण मळे। तो विद्यार्थी मित्रों, आ एक वस्तु एवी छे, ઘણાને એમ થાય કે આ બરાબર સમજાણું નહીં કે છાપ જે છે એ કેટલામાં પ્રયત્ન મળે, એ તમે વિચારો કે આપણે પ્રોપર જે છે એ કેટલામાં પ્રયત્ન મળે એ આપણે નિશ્ચિતપણે કહી શકતા નથી, બરાબર છે। તો એટલા માટે તમે જુઓ એનો નિદર્શાવકાશ આ રીતના લખાશે, યુ બરાબર, चलो बनी सके के पेला प्रयत्न ज आपने छाप मड़ी जाए एटले के एच, तो आया प्रयोग जे छे पूर्ण थी जाए। पण एवं जरूरी नथी के प्रथम प्रयत्न ज आपने छाप मड़े, बनी सके के पेला प्रयत्न आपने कांटो मड़ो, तो फरी पाछो आपणे सिक्को आपणे उछाड़वो पड़शे, अने बीजा प्रयत्न आपने छाप मड़ी तो प्रयोग पूरो। पण एवं जरूरी नथी के आपने बीजा प्रयत्न छाप मड़ी जाए, बनी सके के पेला कांटो मळ्यो, बनी सके के बीजा प्रयत्न में पण कांटो मळ्यो, अने त्यारबाद त्रीजा प्रयत्न में आपने छाप मळी, बराबर छे। जो हूँ अहीं छगड़िया काउंस ने पूर्ण करी दऊं तो एनो मतलब ई थाय के गमे ई थाय त्रीजा प्रयत्न में तो आपने छाप मळी ज जाय, पण एवुं जरूरी नथी। विद्यार्थी मित्रों, घणी वखत एवुं बने के तमे सवारथी सिक्को उछाड़ो अने रात सुधी आपने छाप न मळे, शक्यता छे। तो शक्यताओ जेटली होय ए बधी ज शक्यताओने आपणे छगड़िया કૌંસમાં લખવાનું છે, એટલા માટે જ એને કહેવામાં આવે છે નિદર્શાવકાશ, કે જે શક્ય તમામ પરિણામોનો શું છે ગૌણ છે। એટલે જરીક પણ શક્યતા હોય તો એ શક્યતાને પણ આપણે વિચારી અને આપણે આમાં લખવી પડે, એને કહેવાય નિદર્શાવકાશ। તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતના કન્ટિન્યુ આગળ લખવું પડશે, બે ત્રણ પછી એચ, પછી એવી જ રીતના પાછો કાંટો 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 કાંટો, ચાર વખત આપણને કાંટો મળ્યો, પાંચમા પ્રયત્નમાં આપણને છાપ મળી, તો આવી જ રીતના સો ઓન આગળ હાઈલું જ જાય, બરાબર છે। તો આ છે અનંત નિદર્શાવકાશ, આને પણ ખાસ ધ્યાન રાખજો પરીક્ષાની દ્રષ્ટિએ। અહીં લખું છું મોસ્ટ આઈએમપી, ઘણી વખત એક એક વાક્યના પ્રશ્નમાં પૂછાય છે કે અનંત નિદર્શાવકાશનું એક ઉદાહરણ આપો, તો આ ઉદાહરણ તમે સરળતાથી યાદ રાખી શકશો, આને તમે લખી શકશો। તો આ છે અનંત નિદર્શાવકાશ, બરાબર છે। ચલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે આટલા પારિભાષિક શબ્દો જે છે એને રાખીએ છીએ। વિદ્યાર્થી મિત્રોએ આ પારિભાષિક શબ્દોને પાંચ વાર લખી અને વ્યવસ્થિતપણે પાકા કરવાના છે। નવા વિડીયો લેક્ચરની અંદર આપણે આગળના પારિભાષિક શબ્દોની સમજૂતી મેળવશું। વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા નવા વિડીયો લેક્ચરની અંદર નવા જોશ અને નવા ઉમંગ સાથે ફરી પાછા મળીશું। ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ।